હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક કોશિયા. સ્ટુડન્ટ બ્રો યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, છેલ્લા લેક્ચરની અંદર આપણે આમનોનનો સ્વાધ્યાયનો દાખલા નંબર 9 ગણ્યો હતો અને આજના લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાયનો દાખલા નંબર 10 ગણવાના છીએ. આમનોનનો આ દાખલો શરૂ થાય એ પહેલાં તમામ વિદ્યાર્થી મિત્રો સ્ટુડન્ટ બ્રો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા મિત્રો સુધી આ વિડીયોઝની લિંક પહોંચાડજો. આવનારી પરીક્ષા માટે તમે ખૂબ સારી એવી તૈયારી કરી રહ્યા હશો એવી આશા રાખું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જે વિડીયો લેક્ચર્સ જુઓ છો એ વિડીયો લેક્ચરની અંદરથી ઘણી બધી એવી બાબતો જે છે તમને મળતી હશે કે જે તમારી એક્ઝામ માટે ખૂબ અગત્યની હોય. કેટલીક જે નોટ્સ છે, કેટલીક અગત્યની જે યાદ રાખોવાળી બાબતો છે, બરાબર, જે તમે ઓલરેડી સ્ક્રીનશોટ પાડેલો છે. જો સ્ક્રીનશોટ ન લીધો હોય તો આજના લેક્ચરની અંદર એ સ્ક્રીનશોટ લઈ લેજો. ઘણી બધી યાદ રાખવાની જે બાબતો છે આમનોન સાથે સંકળાયેલી એ તમે યાદ રાખી હશે તો સારી રીતે સરળતાથી તમે જે તે વ્યવહારની આમનોન લખી શકશો. શરૂ કરીએ આજનો સરસ મજાનો આમનોનનો લેક્ચર. સ્વાધ્યાયનો દાખલા નંબર 10. સ્વાધ્યાયનો દાખલો નંબર 10 છે. આપણે લક્ષ્મણ ચંડેરાના ચોપડે આમનોન તૈયાર કરવાના છીએ. કેટલાક વ્યવહારો છે, 6 જેટલા વ્યવહારો અહીંયા આપેલા છે. યાદ રાખવા વાળી બાબત છે. ઓકે, વર્ટિકલ હોરિઝોન્ટલ ફોર્મની અંદર સ્ક્રીનશોટ લઈ લેજો, તમને ખૂબ ઉપયોગી થવાની છે આ જે બાબતો છે. ચલો, પહેલો વ્યવહાર આપણે સોલ્વ કરીએ. 20,000નું યંત્ર ચેકથી ખરીદ્યું. યંત્ર ગોઠવણી ખર્ચ 500 રૂપિયા રોકડા ચૂકવ્યા. બેટા, એક સિદ્ધાંત છે, નામાનો નિયમ છે કે કોઈ મિલકત ખરીદતા એની સાથે સંકળાયેલો કોઈ ખર્ચ હોય તો એ જે તે મિલકત ખાતે ઉધાર કરવો પડતો હોય છે. જે તે મિલકત ખાતે ઉધાર કરવો પડતો હોય છે. તો અહીંયા શું ખરીદવામાં આવે છે? યંત્ર ખરીદવામાં આવે છે. ઓકે, લક્ષ્મણ ચંડેરાના ચોપડે ખરીદવામાં આવે છે યંત્ર. યંત્ર ખરીદતા આ જે પહેલો વ્યવહાર છે, યંત્ર ખરીદતા યંત્ર આવે, યંત્ર ખાતું ઉધાર કરાય. ઓકે, ટોટલ 20,000નું યંત્ર હતું અને 500 રૂપિયા ખર્ચ થયો છે, એનો ગોઠવણીનો ખર્ચ થયો છે. તો 20,500 ઉધાર કરી દઈશું. જોયું, 20,000 પ્લસ 500 યંત્ર ખાતે ઉધાર કરી દીધા. અને એક ખાતું જે જમા થવાનું છે અહીંયા એ છે બેંક ખાતું. કેમ તો કે ચેકથી ચૂકવવામાં આવે છે. જે રકમ છે એ યંત્રની રકમ કેટલી હતી? 20,000. એ ચેકથી ચૂકવવામાં આવે છે, 20,000 રૂપીસ. અને આ જે રકમ હતી ગોઠવણી ખર્ચ એ રોકડમાં ચૂકવવામાં આવે છે. જેથી રોકડ ખાતે જમા કરી દઈશું. રોકડ ખાતું જમા કરતા 500 રૂપિયાથી એ જમા થશે. એ સ્પષ્ટ રીતે કીધું છે કે ગોઠવણી ખર્ચ છે 500 રૂપિયા થયો છે. તો આ સાથે વ્યવહાર નંબર 1 ની આમનોંધ થઈ ગઈ. હવે આપણે વ્યવહાર નંબર 2 પર જઈએ. વ્યવહાર નંબર 2 શું છે અહીંયા? તો કે 3,000નું ફર્નિચર કાવેરી ફર્નિચર માર્ટમાંથી ખરીદ્યું અને લારી ભાડાના જે 50 છે એ રોકડા ચૂકવવામાં આવ્યા છે. ચલો, ફર્નિચર ખરીદતા ફર્નિચર આવે કે જાય? આવે. મિલકત છે ને, માલ મિલકત ખાતાનો નિયમ શું કહે છે? આવે તો ઉધાર થાય. તેથી ફર્નિચર ખાતું શું કરવું પડશે? ઉધાર કરવું પડશે. તે અહીંયા કાવેરી ફર્નિચર માર્ટ છે. કાવેરી ફર્નિચર માર્ટ જમા થશે. કાવેરી ફર્નિચર માર્ટ જમા થવાનું કારણ તો કે કોઈ જગ્યાએ રોકડેથી ખરીદ્યું એવો શબ્દ આપેલો નથી. ખાલી લારી ભાડાના રોકડા ચૂકવ્યા એવો શબ્દ છે આપણી પાસે. ઓકે, લારી ભાડાની રકમ કેટલી છે? રોકડમાં જે ચૂકવવામાં આવે છે લારી ભાડાની રકમ છે 50 રૂપિયા. કેટલી છે બેટા? 50. અને ફર્નિચરની રકમ છે 3,000 રૂપિયા. ટોટલ ફર્નિચર ખાતે 3,050 આપણે ઉધાર કરીશું. જે તે મિલકત ખાતે એની સાથે સંકળાયેલો ખર્ચ છે એ પણ ઉધાર થતો હોય છે. એની ચર્ચા હમણાં જ આપણે કરી. 3 નંબરનો વ્યવહાર હવે જોઈએ. મહાલક્ષ્મી મિલ છે, એના 50 શેર ખરીદવામાં આવે છે. એક શેરનો ભાવ છે 100 રૂપિયા અને શેર દીઠ 20 પૈસા લેખે તમે દલાલી ચૂકવો છો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે અહીંયા થોડુંક વર્કિંગ નોટ છે, બનાવીએ. કોના શેર ખરીદવામાં આવે છે? મહાલક્ષ્મી મિલના શેર ખરીદવામાં આવે છે. રાઈટ, શેર ખરીદવામાં આવ્યા. ચાલો ભાઈ, શેરની જે કિંમત છે એ 100 રૂપિયા છે. કેટલી કિંમત છે? 100 રૂપિયા. શેરની જે સંખ્યા છે કેટલી છે? 50 છે. તો 50 ગુણ્યા 100 કરશો તો ટોટલ રોકાણ કેટલાનું કરવામાં આવી રહ્યું છે? 5,000નું રોકાણ કરવામાં આવી રહ્યું છે. અમે એવું કીધું કે ભાઈ શેર જે છે એક હોય તો સામે તમારે દલાલી જે ચૂકવવાની થાય છે એ 20 પૈસા દલાલી ચૂકવવાની થાય છે. શું કીધું છે તમને અહીંયા બેટા? જોજો,
એક તમે જો મહાલક્ષ્મી મિલનો શેર ખરીદો તો એક શેર ઉપર 20 પૈસા તમારે દલાલી ચૂકવવાની થાય છે. તો અહીંયા તમે 50 શેર ખરીદ્યા છે. કેટલા શેર ખરીદ્યા છે દીકરા? 50 શેર ખરીદ્યા છે. તો ટોટલ દલાલી કેટલી થશે? ચલો કરો ગુણાકાર. 50 ગુણ્યા 0.20 ભાગ્યા 1. 50 ગુણ્યા 0.20 ભાગ્યા 1 એટલે 10 રૂપિયા દલાલી થાય. કેટલી થાય? 10 રૂપિયા દલાલી થશે. તો આ જે દલાલી થાય છે 10 રૂપિયા એ તમે મહાલક્ષ્મી શેરની અંદર જે 5000 નું રોકાણ કરો છો એની અંદર પ્લસ કરી દેશો. એટલે ઉધાર ખાતું કરી દઈએ કે મહાલક્ષ્મી મિલના શેરમાં રોકાણ ખાતે ઉધાર કેટલા કરીશું? ઉધાર 5010. અને તમને એવું કીધું કે ચેક થી ચૂકવવામાં આવે છે આ જે રકમ છે બેંક ખાતે જમા 5010. મહાલક્ષ્મી મિલના શેરમાં રોકાણ ખાતે ઉધાર 5010 અને તે બેંક ખાતે જમા. અહીંયા એવું કીધું દલાલી સહિતની રકમ ચેક થી ચૂકવવામાં આવી રહી છે, રાઈટ? એટલે આપણે બેંક ખાતું જમા કરી દીધું. કેટલી રકમથી બેંક ખાતું જમા કરી દીધું? ટોટલ 5010 રૂપિયાથી બેંક ખાતું જમા કરી દીધું છે. આગળ વધીએ. નેક્સ્ટ આમનોંધ પર જઈએ. 4 નંબરની આમનોંધની વાત કરીએ. 4 નંબરની આમનોંધમાં શું કીધું બેટા? તો કે 5000 ના ફર્નિચરના બદલામાં 4000 નો માલ આપ્યો. ઓકે, અહીંયા માલ આપવામાં આવે છે તેથી ખરીદ ખાતું જમા કરીશું. 4 નંબરની આમનોંધમાં માલ આપવામાં આવે છે. શેના બદલામાં માલ આપવામાં આવે છે? ફર્નિચરના બદલામાં. ઓકે, ફર્નિચર આવે, માલ જાય. ફર્નિચર ખાતું ઉધાર, ખરીદ ખાતે જમા. ફર્નિચર ખાતું ઉધાર, ખરીદ ખાતે જમા. ચાલો બંને ખાતાઓ લખી દઈએ આમનોંધની અંદર. ફર્નિચર ખાતે ઉધાર, તે ખરીદ ખાતે જમા. તે ખરીદ ખાતે જમા. રકમ કેટલી છે બેટા? 4000 નો માલ આપ્યો છે ને, તો 4000 ઉધાર, 4000 જમા. જેટલાનો માલ તમે આપ્યો એટલી રકમ અહીંયા નોંધાશે. કેટલાનો માલ આપ્યો? 4000 નો માલ આપ્યો. 4000 રકમ અહીંયા નોંધવામાં આવશે. આગળ વધીએ. નેક્સ્ટ આમનોંધ પર જઈએ. 5 નંબરનો આ વ્યવહાર છે. 6000 નું જૂનું યંત્ર 5000 માં વેચ્યું. વિદ્યાર્થી મિત્રો, યંત્ર વેચવામાં આવે હતું કેટલાનું? 6 નું. વેચ્યું કેટલામાં? 5 માં. તો ખોટ કેટલી ગઈ? 1000 ખોટ ગઈ, રાઈટ? તો યંત્ર વેચવામાં આવે છે. યંત્ર વેચતા રોકડા મળશે. કેટલા રોકડા આવે છે? 5000. રોકડ ખાતે ઉધાર. કોને વેચ્યું એવું નથી કીધું. રોકડેથી વેચ્યું એવું પણ નથી કીધું. એટલે રોકડા આવતા હશે એવું માની લેવામાં આવે છે. વ્યક્તિનું નામ પણ નથી, રોકડ શબ્દનો ઉલ્લેખ પણ નથી, રાઈટ? વ્યક્તિનું નામ પણ નથી, રોકડ શબ્દનો ઉલ્લેખ પણ નથી. રોકડ પ્રકારનો વ્યવહાર, રોકડા આવતા હશે એવું માની લેવામાં આવે છે. રોકડ ખાતે ઉધાર. ત્યાર પછી કયું ખાતું હજી એક ઉધાર થવાનું છે બેટા? તો કે નુકસાનનું ખાતું. હતું 6000 નું, વેચી 5 માં દીધું બેટા, તો 1000 નું નુકસાન. ઓકે, તો લખી દઉં અહીંયા યંત્ર વેચાણથી થયેલ નુકસાન ખાતે ઉધાર. કેટલાનું નુકસાન થયું? 1000 નું. મળ્યા કેટલા? 5000. હલો, મળ્યા 5, નુકસાન 1000. કયું ખાતું જમા થશે? શું અહીંયા વેચાણ ખાતું જમા કરીએ? ના, ક્યારેય વેચાણ ખાતું જમા થાય નહીં. કારણ કે મિલકત વેચવામાં આવે છે, જે તે મિલકતનું ખાતું જમા થાય. માલ ખરીદતા ખરીદ ખાતું ઉધાર, માલ વેચતા વેચાણ ખાતું જમા. પણ મિલકત ખરીદતા મિલકત ખાતું ઉધાર અને મિલકત વેચતા મિલકત ખાતું જમા કરવું પડે. અહીંયા મિલકત વેચવામાં આવે છે તેથી મિલકતનું ખાતું જમા કરવું પડશે. ઓકે, હતી કેટલાની એ મિલકત બેટા? 6000 ની હતી. ઓકે, 5 નંબરનો આ વ્યવહાર છે, સોલ્વ થયો. હવે 6 નંબરનો છેલ્લો વ્યવહાર. 50000 માં જમીન ખરીદી અને 2000 દસ્તાવેજ તથા કાનૂની ખર્ચના થયા. નાણાં રોકડા ચૂકવ્યા. ઓકે વિદ્યાર્થી મિત્રો, જમીન ખરીદી, જમીન મિલકત છે તેથી જમીનનું ખાતું ઉધાર થશે. જમીન ખાતે ઉધાર. ઓકે, જમીનની જે રકમ છે કેટલી છે? 50000 રૂપિયા. ઓકે, ટોટલ 50000 પ્લસ 2000 બીજા કેના ખર્ચા? અહીંયા જો ખર્ચ કોનો છે? દસ્તાવેજનો ખર્ચ 2000 બીજો થયો છે, તથા કાનૂની ખર્ચના પણ છે.
તો 2000 દસ્તાવેજ અને કાનૂની ખર્ચ છે એ જમીન ખાતે ઉધાર થઈ જવાનું છે, એટલે ટોટલ 52,000 ઉધાર થવાના છે. 50,000 એ જમીનની કિંમત પ્લસ 2,000 બીજા એક્સ્ટ્રા શેના જમીન સાથે સંકળાયેલો ખર્ચ, કાનૂની ખર્ચ તેમજ દસ્તાવેજની રકમ એ પણ શું થઈ જવાની છે? અહીંયા ઉધાર થઈ જવાની છે, જમીન ખાતે ઉધાર થઈ જવાની છે. ઓકે, જમીન ખાતે ઉધાર તે બેંક ખાતે જમા, તે રોકડ ખાતે જમા. ઓકે, જમીનની કિંમત કેટલી હતી બેટા? 50,000 અને દસ્તાવેજનો જે ખર્ચ થયો એ કેટલો છે? 2,000. કેટલો છે? 2,000. રોકડેથી ચૂકવવામાં આવશે, રોકડ ખાતે જમા. 2,000 જે શેનો ખર્ચ કરવામાં આવ્યો છે દીકરા? અહીંયા દસ્તાવેજનો ખર્ચ કરવામાં આવ્યો છે. તો આ સાથે જે 6 નંબરની આમનોંધ છે એ પૂરી થાય છે. 6 નંબરની આમનોંધ પૂરી થાય છે. 6 વ્યવહારો આપણી પાસે હતા લક્ષ્મણ ચંડેરાના ચોપડે. મોટા ભાગના જે વ્યવહારો છે, દરેક આમ તો વ્યવહારો છે એ મિલકતની ખરીદી અને એની સાથે સંકળાયેલા જે ખર્ચા છે એ અંગેના હતા. મિલકત ખરીદતા એની સાથે સંકળાયેલો ખર્ચ છે જે તે મિલકત ખાતે ઉધાર થાય, એ સિદ્ધાંત આધારિત કેટલાક વ્યવહારો હતા. એ અહીંયા સોલ્વ થયા. બંધ કરી દઈએ. આજે આમનોંધ છે કુલ સરવાળો કરી દઈએ. કુલ સરવાળો, બે બાજુ સરવાળો કરીશું. કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી અને બંને બાજુનો સરવાળો કરી દેવાનો છે. ચલો તો ફટાફટ સરવાળો કરીએ. ઉધાર બાજુની જે કોલમ છે, ઉધાર બાકીઓ દર્શાવતી કોલમ છે, એનો કરીએ સરવાળો. એક પછી એક વિગતો એડ કરતા જઈએ. 20,500 પ્લસ 3050 પ્લસ 5010 પ્લસ 4,000 પ્લસ 5,000 પ્લસ 1,000 પ્લસ 52,000, એટલે જે ટોટલ સરવાળો આવે છે એ આવશે 90,560. 90,560. 90,560. બંને બાજુ સરવાળો કરવાની કોઈ જરૂર નથી, માત્ર ઉધાર કોલમનો તમે સરવાળો કરશો એટલે ચાલશે. ઓકે, કારણ કે બંને બાજુનો સરવાળો જે છે હંમેશા સરખો આવતો હોય છે વિદ્યાર્થી મિત્રો. ઉધાર અને કોલમ, ઉધાર બાજુની કોલમ અને જમા બાજુની કોલમ, બંને બાજુનો સરવાળો હંમેશા સરખો મળતો હોય છે. તો લક્ષ્મણ ચંડેરાના ચોપડે આજે આમનોંધ છે પૂરી થાય છે વિદ્યાર્થી મિત્રો. ફરી પાછા મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર એક નવા દાખલા સાથે. એ હશે સ્વાધ્યાયનો દાખલા નંબર 11. વિદ્યાર્થી મિત્રો, સ્ટુડન્ટ બ્રો યુટ્યુબ ચેનલ જે છે એ સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા મિત્રો સુધી આ વિડીયોઝની લિંક પહોંચાડજો. ફરી પાછા મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર. આભાર, ધન્યવાદ.